હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ મેગી ભાત। તો મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ આજની રેસીપી મેગી ભાત। તો મિત્રો, મેગી ભાત બનાવવા માટે આપણે આટલા શાકભાજીની જરૂર પડશે અને આપણે એકદમ સરસ ઝીણા સુધારી નાખવાના છે બધાને। અને આ મેં 1 કપ ચોખ્ખા લીધેલા છે, બાસમતી ચોખ્ખા લીધેલા છે અને 1 કલાક પહેલાં મેં પલાળી દીધેલા હતા। આવી રીતે સરસ હાથેથી આવી રીતે કરો અને તરત એકદમ સરસ થઈ ગયા છે અને પછી કૂક થતાં વાર ના લાગે। 1 કપ ચોખાને મેં કલાક પહેલાં પલાળી દીધેલા હતા। અને આ એક મેં મેગીનું પેકેટ લીધેલું છે અને એની સાથે જે આ આવે મેગી મસાલા, એ આપણે કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે, 10 રૂપિયાનું આવે, એ પણ લીધેલું છે। તો હવે આપણે આમાંથી એક્સ્ટ્રા પાણી છે એને કાઢી લેશું। મેગી ભાત બનાવવા માટે પહેલાં આપણે આ શાકભાજીનો વઘાર કરીશું। તો એના માટે મેં આ એક પેન મૂકેલી છે અને ગેસને પણ ચાલુ કરી દીધેલો છે। આ પેનમાં મેં 1 ટીસ્પૂન જેટલું તેલ નાખેલું છે। તો એમાં સૌથી પહેલાં આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ જવા દેશું, અડધું ટીસ્પૂન જેટલું જીરું જવા દેશું, ચૂટકી હિંગ જવા દેશું, 1 સૂકું લાલ મરચુંને જવા દેશું, 1 તજને જવા દેશું, ટુકડો છે તજનો, આ તમાલપત્રને જવા દેશું, 1 લીમડાની દાળને જવા દેશું, મીઠો લીમડો છે, 1 ઇંચ આદુની પેસ્ટને જવા દેશું, આ લીલું તીખું મરચું છે એને પણ ઝીણું સુધારી લીધેલું છે, એને જવા દેશું। પછી આપણે આ ડુંગળી સુધારેલી છે એને પણ એમાં જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું। આમાં તમે શાકભાજી ઓછા વધતા કરી શકો છો, જે શાકભાજી તમને વધારે પસંદ હોય એ તમે વધારે નાખો તો પણ ચાલે। હવે આ ગાજરને જવા દેશું, એને પણ એમાં થવા દેશું, આવી રીતે મિક્સ કરી લેશું। આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે હાઈ ફ્લેમ રાખવાની, પછી આપણે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે। હવે આ બટેટું છે, એક નાનું બટેટું લીધેલું છે, એને પણ મેં એકદમ સરસ ઝીણું સમારી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું। મેગી ભાત નાના મોટા બધાને ખૂબ ભાવશે। તમે આવી રીતે ક્યારેય ટ્રાય ના કરી હોય, મેગી બનાવી હશે પણ મેગી ભાત ક્યારેય ટ્રાય ના કરી હોય તો આવી રીતે જરૂરથી મિત્રો બનાવશો। નાના બાળકો પણ માંગીને ખાશે એટલા મસ્ત આ મેગી ભાત બને છે। હવે આપણે આ લીલા વટાણા જવા દેશું, એને પણ એમાં સરસ થવા દેશું। સરસ આવી રીતે સોફ્ટ થવા દેવાના છે। આ કેપ્સિકમ મેં લીધેલું છે, એને પણ એમાં જવા દેશું। આવી રીતે બધું સરસ મિક્સ કરી લેશું।
હવે મિત્રો બધા આપણે શાકભાજી આમાં જવા દીધા છે. હવે આપણે આમાં નિમકને જવા દઈશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. હું 1 નાની ચમચી જેટલું નિમક નાખું છું. પછી આપણે ટેસ્ટ કરીને નાખી શકીએ છીએ. આવી રીતે બધું સરસ થવા દેવાનું છે. ડુંગળી અને મસાલાની સુગંધ પણ બહુ મસ્ત આવવા માંડી છે. હવે અડધી ચમચી જેટલી હળદર નાખું છું. નાની 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખું છું. કાશ્મીરી લાલ મરચું પાવડર છે. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો હવે આપણે આ જે ભાતને કલાક પહેલાં પલાળેલા હતા એને એમાં 1 વાટકી આ ભાત લીધેલા, આ 1 કપ લીધેલા છે એને એમાં જવા દેશું. નાની વાટકીનું માપ કરી લ્યો તો પણ ચાલે. આ મેં 1 કપ લીધેલા છે. એની સામે 1 મેગીનું પેકેટ લેવાનું છે. એને પણ આવી રીતે બધું મિક્સ કરી લેશું. પહેલાં પલાળી ગયો એટલે સરસ એકદમ આપણા ભાત આમાં ચડી જશે. કૂક થતાં વાર ના લાગે. ભાત વહેલા પલાળી જ દેવાના. આવી રીતે બધું સરસ મિક્સ કરી લીધેલું છે. હવે આપણે આને 1-2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે મેગીના નાના ટુકડા કરી લેશું. તો મિત્રો આ મેગીનું પેકેટ આપણે ખોલી લેશું. આમાં પણ એક આવી રીતે મસાલાનું પેકેટ નીકળે એ પણ એમાં આપણે જવા દેશું. આને આવી રીતે ટુકડા કરી લેવાના છે. એકદમ વધારે નથી ભાંગી નાખવાના. આવી રીતે ટુકડા કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં ટુકડા કરી લીધેલા છે. આવી રીતે ટુકડા કરવાના છે. તો હવે આપણે આને આપણા શાકભાજીમાં, વઘારેલા શાકભાજીમાં જવા દેશું. તો મિત્રો હવે 2 મિનિટ થઈ ગઈ છે. સરસ એકદમ સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે સરસ. હવે આપણે આમાં પહેલાં પાણી નાખી દઈશું. આપણે આમાં 4 કપ પાણી નાખવાનું છે. આ ગરમ પાણી આપણે નાખવાનું છે. ગરમ પાણી નાખવાનું છે આપણે આમાં મેગી ભાતમાં. આવી રીતે 3 કપ અને આ 4 કપ આપણે પાણી નાખેલું છે. હવે એને સારી રીતે બધું મિક્સ કરી લેશું. હવે આપણે હાઈ ફ્લેમ કરી નાખવાની છે. હવે આપણે આ મેગીના જે ટુકડા કરેલા છે એને પણ એમાં જવા દેશું અને એને પણ આવી રીતે બધું મિક્સ કરી લેશું. આ સમયે તમને નમક ટેસ્ટ કરી લેવાનું. નમક ઓછું લાગતું હોય તો તમારે નમકને નાખી દેવાનું છે. હવે આવી રીતે
મેગીને પણ એમાં થવા દેશું અને આપણે આને ઢાંકણ ઢાંકીને 3-4 મિનિટ રાખી દેવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. આપણે 3 થી 4 મિનિટ રાખીશું. મિત્રો 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. એકદમ સરસ આપણા ભાત પણ સરસ કૂક થઈ ગયા અને મેગી પણ સરસ એમાં સેટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત. હવે આપણા ભાત આમાં પ્રોપર કૂક થઈ જાય પછી આપણે આમાં ટમેટું નાખવાનું છે. નહીંતર ઘણી વખત એવું બને કે ખટાશના હિસાબે તમારે આમાં ભાત બરાબર ના કૂક થાય. તો હવે આપણે આ ટમેટાને જવા દેશું. એને પણ આવી રીતે બધું મિક્સ કરી લેશું. એકદમ સરસ થઈ ગયું. હવે મિત્રો એમાં આપણે આ મેગી મસાલાને જવા દેશું. આ 1 પાઉચ આપણે જે એક્સ્ટ્રા છે એને પહેલાં જવા દેશું. આ મેગીના પેકેટમાંથી નીકળેલ પાઉચ છે એને પણ એમાં જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. એકદમ સરસ થઈ ગયા. છૂટા મેગી ભાત મસ્ત તૈયાર થઈ ગયા. હવે આપણે આમાં મસાલા અને ટામેટું નાખેલું છે એટલે માત્ર 30 સેકન્ડ પૂરતું આપણે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું તો બધું સરસ સેટ થઈ જાય, મસાલો અને ટામેટું પણ. આવી રીતે 30 સેકન્ડ પૂરતું આપણે રાખવાનું છે. મિત્રો 30 સેકન્ડ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. એકદમ મસ્ત. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને એક પ્લેટ નીચે લઈ લઈએ અને એક પ્લેટમાં લઈ લેશું. તો મિત્રો તૈયાર છે આપણા મેગી ભાત. તમે આમાં ઉપરથી ટમેટો કેચઅપ પણ તમે એડ કરી શકો છો અને હવે આપણે આમાં થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લેશું. તો કેવા લાગ્યા આજના મેગી ભાતની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.